જ્યારે તમારા છાતીની અંદર ફેફસાની અંદર અતિશય કફ ભરાઈ જાય ત્યારે આ પ્રયોગ કરજો તો જે દરિયાઈ મીઠું આવે છે એ લઈ લેવાનું છે 1 કિલો જેટલું. ત્યારબાદ એને વ્યવસ્થિત ગરમ કરી નાખો. ગરમ વ્યવસ્થિત થઈ જાય ત્યારબાદ આછા કાપડની પોટલી બનાવો અને તમારી છાતી ઉપર આવી રીતે રાખો અને શેક કરો. 1 થી 2 જ દિવસની અંદર બધો જ કફ છૂટો પડી જશે. નાના બાળકોને પણ કરી શકો, વૃદ્ધોને પણ કરી શકો, યુવાનોને પણ કરી શકો. એકદમ નિર્દોષ પ્રયોગ છે, તો તમે કરજો. તમારા કફની અંદર ઘણી બધી રાહત થઈ જશે.